બાળકોને સાંજે લાગતી ભૂખ માટે બહારની રેડીમેડ ગાર્લિક બ્રેડ ખવડાવવા કરતાં આ ગાર્લિક બ્રેડ અને ગાર્લિક નાનને ભૂલાવી દે તેવો એક અનોખો નાસ્તો આજે કિચન સિરીઝમાં બનાવશું. જોતા જ ખાવા માગે અને એક બાઈટ લેતા જ બધો નાસ્તો પૂરો કરી જઈને તેવો આ ચટપટો નાસ્તો બનાવવા માટે અહીં મેં 2 મીડિયમ સાઇઝના બટેટા બાફી અને લીધા છે. પ્રથમ બટેટાને મેશર વડે એકદમ સરસ રીતે મેશ કરી લેવાના છે. બટેટા મેશ થઈ જાય ને એટલે તેમાં થોડી સમારેલી કોથમીર સાથે 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન બટર પણ ઉમેરી દઈશું, જેથી આ નાસ્તો છે ને એકદમ ક્રીમી થાય. હવે તેમાં 1/4 કપ ઘઉંનો લોટ ઉમેરશું. સાથે 1/4 કપ મેંદો પણ ઉમેરશું. હવે લોટ અને મસાલા મેશ કરેલા બટેટામાં મિક્સ કરી અને લોટ બાંધવાનો છે. આમ તો આ નાસ્તો છે ને ફક્ત મેંદાના લોટમાં બનાવો ને તો વધારે સ્વાદિષ્ટ લાગે છે, પણ એકલો મેંદો ઉમેરવા કરતાં અહીં મેં થોડો એવો ઘઉંનો લોટ પણ સાથે ઉમેર્યો છે. બધું મિક્સ કરતાં અહીં જુઓ હજી થોડો એવો વધારે મેંદો ઉમેરશું, જેથી બટેટા સહિત લોટ એકદમ સરસ બંધાઈ જાય. અહીં લોટ છે ને તે રોટલી જેવો બંધાઈ ગયો છે, તો માત્ર 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને રેસ્ટ આપવા રાખી દઈશું. એ દરમિયાન આ નાસ્તાના સ્ટફિંગ માટેનું કંઈક બનાવી લઈએ, જેના માટે મિક્સરના જારમાં 8 થી 10 કળી લસણ ઉમેરશું. સાથે 1 તીખા લીલા મરચાંના ટુકડા ઉમેરશું. તેની સાથે લીલી કોથમીર પણ ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકી બધું રફ ચોપ કરી લઈશું. પીસ્યા પછી જુઓ આવું રફ ચોપ કરવાનું છે. હવે ચોપ કરેલા મરચાં, લસણ અને કોથમીરને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યાર પછી આ મિશ્રણમાં 2 ટીસ્પૂન જેટલા રેડ ચીલી ફ્લેક્સ, 1 ટીસ્પૂન ઓરેગાનો અને 2 ટેબલસ્પૂન જેટલું બટર ઉમેરી દઈશું. સાથે આ બટર ખારું હોવાથી હવે જોઈતું પૂરતું એટલે કે 1/4 ટીસ્પૂન જેટલું જ મીઠું ઉમેરી દેવાનું છે. ત્યાર પછી ચમચી વડે મિક્સ કરશું. આજે આપણે આ ટેસ્ટી નાસ્તામાં બાળકોને ભાવે ને તેવા સ્વાદનું ગાર્લિક બટર સ્ટફિંગ બનાવ્યું છે. બસ બટર છે ને તે મસાલામાં મિક્સ થઈ જાય ને એટલે હવે તેને સાઈડમાં રાખી દઈશું અને બટેટાનો બાંધેલા લોટનું ઢાંકણ ખોલી આ રીતે આ લોટમાંથી મીડિયમ સાઇઝના લુવા બનાવી લેવાના છે. અહીં એક સરખા 4 લુવા બની અને તૈયાર કરાવી લીધા છે. હવે એક લુવાને કોરા લોટ વડે કવર કરી મોટી સાઇઝની રોટલી વણી લઈશું. અહીં રોટલી છે ને તે વણાઈ ગઈ છે, તો આ સમયે પીઝા કટરના ઉપયોગથી આ રીતે રોટલીને સ્ક્વેર શેપ આપવા માટે 4 સાઈડથી આ રીતે કિનારી કાઢી લઈશું. જુઓ સ્ક્વેર શેપની રોટલી બની અને તૈયાર થઈ ગઈ છે. અહીં આ જ રીતે આટલા લોટમાંથી મેં 4 સ્ક્વેર શેપની રોટલી બનાવી છે અને 1 રાઉન્ડ શેપની રોટલી બનાવી છે, જેથી આપણે આજે બનાવતા નાસ્તાને અલગ અલગ શેપ આપી શકીએ. હવે પ્રથમ 1 સ્ક્વેર રોટલી લઈશું. બનાવેલું લસણ, કોથમીર, મરચાં અને બટરનું સ્ટફિંગ છે ને તેને આ રીતે 1 ટીસ્પૂન જેટલું લઈ સ્ક્વેર રોટલીમાં એક સાઈડ ગોઠવી દઈશું. આ જ રીતે બીજી સાઈડ પણ સ્ટફિંગ ગોઠવશું. ત્યારબાદ ત્રીજા ખૂણામાં સ્ટફિંગ ગોઠવશું અને હવે છેલ્લે ચોથા ખૂણામાં સ્ટફિંગ ગોઠવી દઈશું. ચારેય બાજુ આ રીતે સ્ટફિંગ ગોઠવ્યા પછી અહીં મેં મોઝરેલા ચીઝ લીધું છે, તો આ મોઝરેલા ચીઝ છે ને તે 1 ટીસ્પૂન જેટલું આપણે દરેક બાજુ ઉમેરેલા ગાર્લિક બટરના મસાલા ઉપર રાખી દઈશું. અહીં મોઝરેલા ચીઝના બદલે રેગ્યુલર ક્યુબમાં આવતા ચીઝને પણ ખમણીને કે પછી ટુકડા કરી અને ઉમેરી શકાય છે. અહીં દરેક સાઈડ ચીઝ ઉમેરાઈ જાય ને એટલે હવે પાણી લઈ લેશું. પાણીની મદદથી આ રીતે સૌપ્રથમ રોટલી ઉપર પ્લસ સાઇનમાં અને ત્યાર પછી બધી કિનારી પર વ્યવસ્થિત પાણી લગાવી લેવાનું છે. અહીં પાણી વ્યવસ્થિત લગાવાઈ ગયા પછી બીજી સ્ક્વેર બનાવેલી રોટલી છે ને તેને આ પહેલી સ્ટફિંગવાળી રોટલી પર વ્યવસ્થિત ગોઠવી લેવાની છે. એક સરખું વ્યવસ્થિત ગોઠવાઈ ગયા પછી જ્યાં જ્યાં પાણી લગાડ્યું હતું ને ત્યાં આ રીતે આંગળી વડે પ્રેસ કરી લેવાનું છે. વચ્ચે અને સાઈડમાં પ્રેસ થઈ ગયા પછી આ રીતે પ્રેસ કરવાથી બંને રોટલી છે ને તે એકદમ સરસ ચીપકી જશે અને કિનારી છે તે પ્રેસ થઈ જશે. વચ્ચે અને સાઈડમાં પ્રેસ થઈ ગયા પછી પીઝા કટર વડે આ રીતે જ્યાં આપણે ચીપકાવેલું છે ને ત્યાંથી આ રીતે કટ કરી લઈશું, જેથી આ સ્ક્વેર શેપમાં નાસ્તો બને. અહીં આજે આપણે સ્ક્વેર શેપમાં કટ કરી અને નાસ્તો બનાવ્યો છે. આ રીતે રાઉન્ડ શેપમાં પણ બનાવી શકાય છે અને હજી આપણે ટ્રાયેંગલ શેપમાં કઈ રીતે આ નાસ્તો બનાવીએ ને તે પણ જોશું. અહીં જુઓ કટ થયા પછી બનતા સ્ક્વેર જોઈ શકો છો. સ્ક્વેરને અલગ અલગ પીસ કરી લીધા છે.
હવે આ સ્ક્વેર પોકેટમાંથી એક પોકેટને આ રીતે લઈ અને બધી સાઈડ ફોક વડે આ રીતે ડિઝાઇન પાડશું, જેથી એકદમ સરસ કિનારીએથી આ સ્ક્વેર શેપ છે ને તે ચીપકી પણ જાય અને દેખાવમાં પણ સરસ લાગે. જુઓ, સ્ક્વેર શેપનો પોકેટ કેટલો સરસ બની ગયો છે. પણ જો આ રીતે આટલી લાંબી પ્રોસિજર ના કરવી હોય ને તો આપણે રેગ્યુલર બનાવેલી ગોળ શેપની રોટલીમાં આ રીતે અડધી સાઈડ બે બાજુ આપણે બનાવેલ ગાર્લિક બટરનો મસાલો છે ને તે ઉમેરી દઈશું. હવે મસાલા ઉપર આ રીતે મોઝરેલા ચીઝ પણ ઉમેરશું. ત્યાર પછી પાણીની મદદથી રાખેલા ગાર્લિક બટર અને મોઝરેલા ચીઝની આસપાસ આ રીતે પાણી લગાવી લેવાનું છે. સહેજ પાણી લગાવાઈ ગયા પછી એક બાજુથી આ રીતે વણેલા ગોળ રોટલીને ફોલ્ડ કરી અને મસાલાને ઢાંકી દઈશું. ફોલ્ડ કર્યા પછી જ્યાં પણ પાણી લગાવ્યું હતું ને તે સ્થાને આંગળી વડે પ્રેસ કરી દઈશું, જેથી બે પડ છે ને તે એકદમ સરસ ચીપકી જાય. બરાબર ચીપકાવ્યા પછી ફરીથી પીઝા કટર લઈ અને વચ્ચેથી એક કટ લગાવી લેવાનો છે. કટ લગાવ્યા પછી જુઓ, ટ્રાયેંગલ સમોસા શેપનો પોકેટ બની અને તૈયાર થઈ ગયું છે. આ એક એકદમ સરળ રીત છે. આ બનેલા ટ્રાયેંગલને પણ ફોક વડે આ રીતે ત્રણેય સાઈડ ડિઝાઇન પાડી લઈશું. આ ટ્રાયેંગલ શેપમાં પોકેટ બની અને તૈયાર છે. અહીં બધા પોકેટ બની અને તૈયાર કરી લીધા છે. જો આ બધા પોકેટ છે ને તેને તળવા હોય ને તો તળી પણ શકાય છે, પણ આજે તો આપણે ઓછા તેલમાં આ નાસ્તો બનાવવાના છીએ, માટે તવા ઉપર લગભગ 1 ક્યુબ જેટલું બટર ઉમેરશું. બટર સરસ ગરમ થઈ અને ઉગળવા લાગે ને એટલે સાથે 1 ટીસ્પૂન જેટલું જ તેલ ઉમેરી દઈશું. હવે બનાવેલા ગાર્લિક બટર અને ચીઝ પોકેટને આ રીતે તવા પર શેકાવા માટે ઉમેરશું. 4 સ્ક્વેર પોકેટની સાથે એક ટ્રાયેંગલ પોકેટ પણ તવામાં શેકાવા રાખી દઈશું. ત્યાર પછી ગેસની લો ફ્લેમ પર આ પોકેટ છે ને તે લગભગ 1 થી 1.5 મિનિટ સુધી એક બાજુ શેકાવા દઈશું, જેથી ઉપરનું પડ છે ને તે અંદર સુધી શેકાઈ જાય અને અંદર રહેલું ચીઝ બટર મેલ્ટ થઈ અને આખા પોકેટમાં ફેલાઈ જાય. અહીં એક બાજુ પોકેટ શેકાવાને લગભગ 2 થી 2.5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે ધીરે ધીરે દરેક પોકેટને આ રીતે સાઈડ ચેન્જ કરી લઈશું. જુઓ, એક સાઈડ એકદમ સરસ લાઇટ ગોલ્ડન બ્રાઉન પડ સાથે પોકેટ શેકાઈ ગયું છે. તો હવે બીજી સાઈડ પણ આ જ રીતે શેકાવા દેવાનું છે. બીજી સાઈડ પણ લગભગ 2 મિનિટ શેકાયા પછી ફરીથી સાઈડ ચેન્જ કરતાં આ રીતે પોકેટને શેકી લેવાના છે. આ બંને બાજુ પોકેટ શેકાતા લગભગ 7 થી 8 મિનિટ જેવો સમય થયો છે. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન પડ શેકાયા પછી આ ગાર્લિક બટર ચીઝ પોકેટ છે ને તે સરસ શેકાઈ ગયા છે અને એકદમ ગાર્લિક નાન કે પછી ગાર્લિક બ્રેડ જેવી સુગંધ આવી રહી છે. એક પછી એક ગરમા ગરમ પોકેટને હવે તવા પરથી નીચે ઉતારી લઈશું અને ગરમા ગરમ ગાર્લિક બટર ચીઝી પોકેટને ટમેટો સોસ સાથે પીરસી લઈશું. સ્ક્વેર અને ટ્રાયેંગલ શેપના બાળકોને ભાવે ને તેવા સ્વાદના ચીઝ પોકેટનો આ નાસ્તો છે ને ફક્ત એક જ વખત બનાવી અને બાળકોને આપશો ને તો એટલો ભાવશે ને કે આખી ડીશ પૂરી થઈ જશે. અહીં એક ગાર્લિક ચીઝ પોકેટને આપણે 2 ટુકડા કરીને પણ જોશું. ઉપરથી ક્રિસ્પી પડ સાથે અંદરથી એકદમ સોફ્ટ અને ચીઝી એકદમ ગાર્લિક બ્રેડ જેવા આ ગાર્લિક ચીઝી પોકેટ બની અને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, બાળકો માટેનો આ ખાસ નાસ્તો સાંજના નાસ્તામાં કે પછી રાત્રે જમવામાં બનાવીને આપશો ને તો તે લોકોને ચોક્કસ ભાવશે. સાથે આ ચીઝી નવા નાસ્તાની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.